हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું જુવારના લોટના એકદમ સોફ્ટ સ્પોન્જી અને વેજીટેબલથી ભરપૂર ભજીયા। તો ફ્રેન્ડ્સ, ભજીયામાં તમે જાડી જોઈ શકો છો અને સાથે જો આવી દહીંની ચટપટી ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ચટપટા સ્વાદ સાથે જુવારના લોટના નવા જ ભજીયા। જુવારના લોટના નવા ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1 કપ જુવારનો લોટ લીધો છે। જુવારનો લોટ પેટને ઠંડક આપશે, શરીરમાં પાચન શક્તિ મજબૂત કરશે અને એસિડિટી કબજિયાત દૂર કરશે। તો 1 કપ જુવારનો લોટ મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું અને જુવારના લોટને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે અને 1/4 કપ ચોખાનો લોટ લીધો છે। તમારી પાસે ચોખાનો લોટ હાજર ના હોય તો થોડો રવો પણ ઉમેરી શકો છો। હવે લોટ સાથે થોડા મસાલા કરી લઈએ। તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું। ભજીયા એકદમ ટેસ્ટી બને એ માટે 1 ચમચો દહીં ઉમેરશું। દહીં આપણે લોટ સાથે સરસ મિક્સ કરી લેશું। દહીં અને મસાલા લોટ સાથે સરસ મિક્સ કરી લીધા છે। થોડું થોડું પાણી ઉમેરતા થીક બેટર તૈયાર કરશું। વધારે પાતળું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। અહીંયા મેં આ રીતે થોડું થીક બેટર તૈયાર કરી લીધું છે। હવે આપણે વેજીટેબલ ઉમેરશું। તો વેજીટેબલમાં અહીંયા મેં અડધું ગાજર છીણીને લીધેલું છે, અડધું કેપ્સિકમ બારીક સમારીને લીધું છે અને સાથે 1 ડુંગળી બારીક સમારેલી લીધી છે। વેજીટેબલ તમારી પસંદગી મુજબ તમે ઉમેરી શકો છો અને વેજીટેબલનું પ્રમાણ પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। 1 મરચું બારીક સમારીને લીધેલું છે, સાથે 1 ટુકડો આદુનો ક્રશ કરીને લીધો છે, એ પણ ઉમેરી દેશું અને 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરશું। પહેલાં આપણે બધા જ વેજીટેબલ બેટર સાથે મિક્સ કરી લેશું। જરૂર પડશે તો વધારે પાણી ઉમેરશું। અહીંયા બધું જ મિક્સ કરતાં તમે જોઈ શકો છો કે બેટર આપણું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે। એટલે જ પહેલાં બેટર આપણે થીક રાખવાનું, જરૂર પડે તો જ પછી પાણી ઉમેરવાનું, કારણ કે વેજીટેબલમાં પણ થોડો પાણીનો ભાગ રહેલો હોય છે। જો તમે પહેલાં બેટર પાતળું કરી નાખશો અને પછી વેજીટેબલ ઉમેરશો ને તો બેટર વધારે પાતળું થઈ જશે। બાય ચાન્સ જો તમારે એવું બને એટલે બેટરની કન્સિસ્ટન્સી ચણાનો લોટ ઉમેરી દેવાનો। અત્યારે આપણું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે। ઢાંકી અને આપણે 5 મિનિટ રેસ્ટ આપશું। બેટરને રેસ્ટ કરવા મૂક્યાને 5 મિનિટ થઈ ગઈ છે। હવે ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરશું અને ઉપર થોડું ગરમ તેલ ઉમેરશું અને કુકિંગ સોડા બેટર સાથે સરસ મિક્સ કરી લેશું। હવે આપણું તેલ પરફેક્ટ ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લઈએ। અહીંયા તમે જુઓ કે કડાઈમાં ઉમેરેલો લોટ તરત ઉપર નથી આવતો, આપણે આ રીતનું તેલ ગરમ જોઈએ છે। એકદમ ફાસ્ટ તેલ ગરમ થઈ ગયું હશે ને તો ભજીયા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। હવે મીડિયમ સાઇઝના ભજીયા બનાવી લઈએ। ભજીયા થોડા તળાય એટલે હળવા હાથે આ રીતે પલટાવી લેવાના। બધા જ ભજીયા સરસ તળાઈ જશે ને એટલે આ રીતે ઉપર આવી જશે। હવે તળાયેલા ભજીયા આપણે બહાર કાઢી લેશું। આ ભજીયા એકદમ ઓઇલ ફ્રી તૈયાર થાય છે। તમે જોઈ શકો છો કે તેલમાંથી બહાર કાઢતા જ આ ભજીયા એકદમ કોરા દેખાઈ રહ્યા છે, બિલકુલ તેલ નથી રહેલું। તો આ રીતે બાકીના બધા જ ભજીયા તૈયાર કરી લઈએ। જુવારના ભજીયા સાથે ખાવા માટે ચટણી બનાવી લઈએ। એના માટે એક બાઉલમાં આપણે 2 ચમચા જેટલું દહીં લેશું। આ ઘરનું જમાવેલું મોળું દહીં છે। દહીં સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, ચપટી જેટલું લાલ મરચું પાવડર અને 2 ચમચી દળેલી ખાંડ ઉમેરશું। આ દહીં સાથે વધારાના કોઈ મસાલા ઉમેરવાના નથી। મરચું, મીઠું અને ખાંડ આ 3 વસ્તુ ઉમેરીને જ આપણે આ ચટણી તૈયાર કરવાની છે। બધું જ દહીં સાથે સરસ મિક્સ કરી લેશું। અહીંયા ભજીયા સાથે ખાવા માટેની દહીંની સ્પેશિયલ ચટણી તૈયાર છે। તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું। તૈયાર છે જુવારના એકદમ સ્પેશિયલ ભજીયા। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ભજીયામાં કેવી જાડી પડેલી છે, એકદમ સોફ્ટ સ્પોન્જી
અને સ્વાદિષ્ટ આ ભજીયા તૈયાર થયેલા છે. અને સાથે જો આવી દહીંની ચટપટી ચટણી મળી જાય ને તો આ ભજીયાનો સ્વાદ ડબલ થઈ જાય. આ ભજીયા મેં કેચઅપ અને દહીંની ચટણી બંને સાથે સર્વ કરેલા છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ ભજીયા સર્વ કરી શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલા જુવારના લોટના ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.